વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે વાસ્મો યોજના અંતર્ગત નલ સે જલ યોજનાના કામોનું જિલ્લા વિકાસ અધિકારીશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે ગુજરાત સરકારના સહયોગથી વાસ્મો દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત ગામના દરેક લોકોના ઘર ઘર સુધી પાણી પહોંચી રહે તે માટે રૂપિયા 29 લાખના પૂર્ણ થયેલ કામોનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્પંદીપ ખરેના હસ્તે લોકાર્પણ કરવામાં આવેલ, જેમાં વડગામ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી તેમજ જલોત્રા સીટના જિલ્લા સદસ્ય લક્ષ્મીબેન કરણ તેમજ વડગામ તાલુકા વિકાસ અધિકારી શ્રી ભૌમિકભાઈ ચૌધરી અને નાયબ ડીડીઓ જેઠાભાઈ વરાંગાટ ઉપસ્થિત રહેલ, જેમાં ઘોડિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી મંજુલાબેન પંચાલ અને વડગામ તાલુકા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ લક્ષ્મણભાઈ ગુજ્જર તેમજ ગ્રામજનો હાજર રહેલ અને ઘોડિયા ગ્રામ પંચાયતના તલાટી શ્રીમતી ભાવનાબેન પટેલ હાજર રહેલ, જેમાં વાસ્મો દ્વારા નળ સે જલ યોજના અંતર્ગત ઘર ઘર સુધી પીવાનું પાણી શુદ્ધ મળી રહે તે માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિભાજિત કર્યા છે. આ જે વિભાજન થયું છે એ અલગ અલગ એલિવેશનના આધારે છે, એટલે જે ઊંચાઈ છે એ અલગ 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 છે. તો તમામ ઝોનોમાં પાણી પહોંચે, કોઈ પણ ગામનો વિસ્તાર આવો ન રહી જાય જેમાં પાણી પહોંચતું ન હોય, ભલે એ ઊંચાઈનો વિસ્તાર હોય. આ ઉદ્દેશ્યથી આ કામ કરવામાં આવ્યા છે. દરેક ઝોન માટે અલગ અલગ સમય નક્કી કરવામાં આવ્યા છે. સવારના 5 વાગ્યાથી લઈને બપોરના 1 વાગ્યા સુધી ગામના અલગ અલગ ઝોનમાં અલગ અલગ સમયે પાણી પહોંચાડવામાં આવશે. લોકોને મુશ્કેલી ના થાય એ જગ્યાથી બીજી જગ્યા પાણી ભરવા માટે જવું ના પડે, આ ઉદ્દેશ્યથી સરકારની આ યોજના છે. બનાસકાંઠા જિલ્લામાં બહુ સારી રીતે વિધાનસભાના ઘોડિયાલ ગામે આજે પાણીની સુચારુ વ્યવસ્થા માટે, વિતરણની વ્યવસ્થા માટે એક સંપ્રાણ લોકાર્પણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો. પીવાના પાણીનો પ્રશ્ન એ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો ગુજરાતમાં ખૂબ વિકટ છે. ભારત સરકારના નીતિ આયોગના રિપોર્ટ મુતાબિક દેશમાં 20 વર્ષમાં લગભગ 80 કરોડ લોકોના પાણીનો પ્રશ્ન ઉપસ્થિત થવાનો છે. આ સંજોગોમાં આવા સુંદર કાર્યક્રમનું આયોજન થાય, સંપ બને, કૂવાનું બોરવેલ રિચાર્જ થાય અને ખાસ કરીને વડગામનો સૌથી પ્રાણ પ્રશ્ન મુક્તેશ્વર ડેમ અને કરવા તળાવમાં પાણી આવે એ મુદ્દે આજે મેં સમગ્ર લોકો સાથે મળીને સંકલ્પબદ્ધ થયા છે. હવે ગાંધીનગરની ઉપર છે, મુક્તેશ્વર ડેમ અને કરમાવા તળાવનો મુદ્દે કોઈ નિર્ણય લે, એ નિર્ણય નહીં લેવામાં આવે તો પક્ષ વિપક્ષ મેં સૌ સાથે મળીને મુક્તેશ્વર ડેમ અને કરમાવતના મુદ્દે એક મોટો આંદોલનનો કાર્યક્રમ પ્લાન કરવાનો છે.